नमस्कार, हूँ कल्पना ने समय गुजरात न्यूज में आपनु स्वागत छे। समाचार की शुरुआत करता पहला एक नजर आजनी हेडलाइंस पर। सरकार ने नल से जल योजना थकी भूतिया नल कनेक्शन थसे कायदेसर। 31 मार्च सुधी रूपया 500 में कायदेसर करी सकाशे नल कनेक्शन। अग्यारमी जानुआरी थी धोरण 10 अने 12 नी शालाओ खोलवा सरकार नी जाहेरात। केंद्र सरकार नी एसओपी नु करवानु रहेशे चुस्त पालन। હવે જોઈશું સામે ગુજરાતની વિગતવાર। ગેરકાયદેસર નળ કનેક્શનોને કાયદેસર કરવા માટે સરકારે નળ સે જલ યોજના શરૂ કરી છે। માત્ર રૂપિયા 500 માં ગેરકાયદેસર નળ કનેક્શન કાયદેસર કરી અપાય છે, પરંતુ લોકોમાં નિરસતા કારણે 4 માસમાં પાટણ શહેરમાં માત્ર 25% લોકોએ કનેક્શન કાયદેસર કરાવ્યા છે। વધારે લોકો આ યોજનાનો લાભ લઈ શકે તે માટે સરકારે ગેરકાયદેસર નળ કનેક્શનો કાયદેસર કરવા માટે વધુ એક તક આપી 31 માર્ચ સુધીની મુદત લંબાવી છે। પાટણ શહેરમાં અંદાજે 5000 નળ કનેક્શનો ગેરકાયદેસર છે। આ ગેરકાયદેસર નળ કનેક્શનો કાયદેસર કરવા માટે અગાઉ રૂપિયા 3750 દંડ લેવાતો હતો, પરંતુ ઓગસ્ટ માસથી શરૂ થયેલી નળ સે જલ યોજનામાં માત્ર રૂપિયા 500માં ગેરકાયદેસર નળ કનેક્શન હવે કાયદેસર કરી અપાય છે। છતાં લોકોની નિરાશાના કારણે પાટણ શહેરમાં અંદાજે 5000 ગેરકાયદેસર કનેક્શનમાંથી 4 માસમાં માત્ર 1400 લોકોએ જ કનેક્શન કાયદેસર કરાવ્યા છે। આ અંગે ચીફ ઓફિસર પાંચાભાઈ માળીએ જણાવ્યું હતું કે માર્ચ માસ બાદ ગેરકાયદેસર નળ કનેક્શન ધરાવતા લોકો સામે ડોમેસ્ટિક વોટર સપ્લાય એક્ટ મુજબ કાર્યવાહી થઈ શકે છે અને એક્ટમાં કડક જોગવાઈઓ કરેલી છે। સાથે દબાણ કે ઝૂંપડપટ્ટીમાં રહેતા લોકો પણ હવે પાણીનું જોડાણ મેળવી શકશે। કિસાન સૂર્યોદય યોજનાનો પ્રથમ તબક્કાનો પાટણથી પ્રારંભ કર્યા બાદ હવે બીજા તબક્કાનો અરવલ્લી જિલ્લાના બાયડ ખાતેથી મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી કિસાન સૂર્યોદય યોજનાનો શુભારંભ કરાવ્યો હતો। કિસાન સૂર્યોદય યોજના અંતર્ગત જિલ્લાના 104 ગામોને પિયત માટે દિવસે વીજળી મળશે। યોજનાના પ્રથમ તબક્કામાં જિલ્લાના 104 ગામના કુલ 45 ખેતીવાડી ફીડરોના 12,114 ખેડૂતોનું ખેતી વિષયક વીજ જોડાણો દિવસ દરમિયાન સાતત્યપૂર્ણ વીજ પુરવઠો પૂરો પાડવામાં આવશે। કિસાન સૂર્યોદય યોજનાથી ખેડૂતોને હવે દિવસે વીજળી મળતા રહેશે। રાતના ઉજાગરા, વન્ય જીવજંતુઓના ભય, કડકડતી ઠંડી અને ચોમાસામાં પડતી મુશ્કેલીઓથી કાયમ માટે મુક્તિ મળશે। સરકારની લાભદાયી સોલર પાવર પ્રોજેક્ટથી દિવસે ઉત્પન્ન થતી વીજળીનો વપરાશ દિવસે જ થશે। આજે ઉત્તર ગુજરાતમાં બાયડથી શુભારંભ થયો છે। ટોટલ 4000 ગામડાઓ આ જાન્યુઆરીના અંત સુધીમાં દિવસે વીજળી પ્રાપ્ત કરતા થઈ જશે અને બાકીના ગુજરાતના તમામ ગામડાઓ 2022ના અંત સુધીમાં આપણે દિવસે વીજળી પ્રાપ્ત કરતા થઈ જશે। જ્યોતિગ્રામ યોજનાએ બધા ગામડામાં 3 ફેઝ 24 કલાક લાઇટ આપી, એવી જ બીજી મહત્વાકાંક્ષી યોજના આ યોજના ગુજરાતમાં શરૂ થઈ ગઈ છે અને ખેડૂતો માટે ખૂબ ઉપયોગી અને લાભ કરતા આ યોજના બની રહેશે। વધુમાં કોરોના વેક્સિનને લઈને મુખ્યમંત્રી વિજય રૂપાણીએ જણાવ્યું કે ટૂંક સમયમાં વેક્સિન આવી જશે અને સામાન્ય લોકોને મફતમાં જ આ વેક્સિન પૂરી પાડવાનો સરકારનો નિર્ણય છે, સાથે સાથે આ વેક્સિન સંપૂર્ણ રીતે સુરક્ષિત હોવાનું જણાવ્યું હતું। બસ તૈયારીઓ છે, ભારત સરકાર દરેક રાજ્યોને વેક્સિન આપવાની છે। ભારત સરકારના ગાઈડલાઈન માર્ગદર્શન અનુસાર ગુજરાતે તૈયારી પૂરી કરી દીધી છે। એ જ્યારે આદેશ કરશે એટલે બીજા દિવસથી ગુજરાતમાં વેક્સિનેશનનું કામ શરૂ થઈ જશે, પરંતુ હવે સમય પાકી જ ગયો છે, આજકાલમાં જ, એટલે ઝડપથી જ આ ભારત સરકાર પણ કરી રહી છે અને આપણે પણ એ વેક્સિનેશનનું કામ કરી રહીશું। સાથે સાથે કંપનીના વૈજ્ઞાનિકોએ પણ અને અનેક તજજ્ઞોએ સ્પષ્ટતાપૂર્વક વાત કરી છે કે 100% વેક્સિન અસરકારક છે, કોઈ ખોટી અફવા ફેલાવે નહીં અને આ વેક્સિનથી જ કોરોનાથી આપણે બચી શકશું, એટલે આ બધી અટકળો સાવ જૂઠી છે। પાટણ પંથકના લાલ ચટાક ગાજરની ગુજરાતભરમાં માંગ રહે છે, તો પાટણના ગાજર કુદરતી રીતે સ્વાદમાં મીઠા હોવાથી ગુજરાતના સીમાડા વટાવી મુંબઈ અને છેક અમેરિકા સુધી જાય છે। તમને જાણીને નવાઈ લાગશે, પણ બોલિવૂડના મહાનાયક અમિતાભ બચ્ચન પણ પાટણના ગાજરનો સ્વાદ ચાખી ચૂક્યા છે।
हूँ पाटण तालुकाना रूणी गाम में आऊँ छू। अमारे गाम में एकलू खाली गाजरनू पण वावेतर पुष्कळ थाय छे अने रूणीना गाजर थेड बॉम्बे सुधी वखणाय छे। भावनी प्यारिटी पण अमने सारी एवी मळी रहे छे। गई साल करता थोड़ू लॉकडाउन कारणे आ साल थोड़ू ओछो भाव मळी रह्यो छे, पण छतां पण खेडूत लोको खुश छे। हाल गाजरना 200 થી માંડી અને 270 રૂપિયાના ભાવ અમને મળી રહે છે। અમારા ગાજરની પાટણના ગાજરની ખાસિયત એ છે કે પાટણના ગાજર મીઠાશ અને ચટાકાઈદાર આવે છે, તેથી લોકો તેને ખાવાનું બહુ પસંદ કરે છે। કે જે જોધપુરની જે ગાજર આવે છે તેના કરતાં ઊંચી ગુણવત્તા ઊંચી ક્વોલિટી બધી પણ અમારા ગાજરની મીઠાશમાં બધું મળી રહે છે। અને ખાસ તો એ છે કે ખુદ અમિતાભ બચ્ચન જે આપણા બોલિવૂડના મહાનાયક, તેમણે પણ આ પાટણનું ગાજર ખાધેલું છે અને તેમણે પણ પાટણના ગાજરના સારા એવા બહુ વખાણ કર્યા હતા। હાલમાં ગાજરની સીઝન શરૂ થઈ ગઈ હોવાથી પાટણ શાક માર્કેટ યાર્ડમાં ગાજરના ઢગલે ઢગલા ખડકાઈ રહ્યા છે, તો ખેડૂતોને પણ પ્રતિમણ 230 રૂપિયાથી માંડીને 250 રૂપિયા સુધીનો ભાવ મળી રહ્યો છે। આ વખતે ખેડૂતોને એકંદરે વરસ સારું છે, ગાજરમાં ભાવતાલ સારા છે, પણ વરસાદના કારણે થોડો વજન ઓછો નીકળે છે, બાકી એકંદરે ભાવતાલ સારા છે, ખેડૂતોને થોડું ઘણું પોસાય એવું છે। પાટણ પંથકના રૂની, હાજીપુર, હાંસાપુર, માંડોત્રી, અનાવાડા જેવા ગામોમાં ચાલુ સાલે અંદાજિત 700 હેક્ટરમાં ગાજરનું વાવેતર કરાયું છે। આ વિસ્તારની જમીનમાં જીપ્સમનું પ્રમાણ કુદરતી રીતે સારું હોય ગાજરના પાકને માફક આવે છે, જેથી આ વિસ્તાર ગાજરના ઉત્પાદનમાં હબ ગણાય છે। અત્યારે ગાજરની સીઝન પૂરબહારમાં ખીલી હોય ખેડૂતો ગાજરને ધોઈને કોથળામાં પેક કરી શાક માર્કેટમાં પહોંચાડવાના કામોમાં જોતરાઈ ગયા છે। પાટણ તાલુકાના રૂની ગામથી ગાજરનો ખેડૂત છું અને ગાજર વેચવા આવેલો છું। અમારા ગામમાં ગાજરની જનરલી મોટાભાગે ખેતી થાય છે। પાટણના ગાજરની ખાસિયત મીઠાશ અને કલરમાં લાલ લંબાઈ અને મીઠાશ ઘણી બધી વધારે હોય છે। આ ગાજર અમારું પાટણની મુંબઈમાં પણ રૂનીના ગાજરના નામથી પ્રખ્યાત થયેલું છે। રૂનીમાં મુંબઈમાં તો ખરું, પણ અમેરિકા સુધી અમારું ગાજર વખણાયેલું છે। પણ અત્યાર સુધી પાટણનું ગાજર સમગ્ર એશિયા સુધી જ્યારે જતું હોય, એશિયાની અંદર સૌથી વધારે ગાજર પાટણમાં પકવતા હોય, ત્યારે મારા સરકારને પણ વિનંતી કરી છે અને અગાઉ પણ મેં કરી છે કે ગાજરના ખેડૂતો માટે પણ કંઈક વિચારવું જોઈએ, નવા કોલ્ડ સ્ટોરેજ ઊભા કરવા જોઈએ, કે જેથી કરીને કદાચ કોઈક દિવસ ગાજરની મંદી પડે તો એ સરકાર ખરીદી લે, અથવા તો વેપારી ખરીદીને પણ જો ગોડાઉનમાં આવા કોલ્ડ સ્ટોરેજો કર્યા હોય તો ખેડૂતોને લાંબા ગાળે ફાયદો થાય। માટે આપણા માધ્યમથી સરકારને પણ વિનંતી કરું છું કે ગાજર માટે ચોક્કસ વિચારવું જોઈએ। ચાલુ સાલે વાતાવરણની પ્રતિકૂળતાને કારણે ગાજરના વાવેતરમાં 100 હેક્ટર જેટલો ઘટાડો નોંધાયો છે અને ગુણવત્તામાં પણ ફરક પડ્યો છે, જેના લીધે ખેડૂતોને પ્રમાણમાં ઓછો ભાવ મળી રહ્યો છે। જો કે વેપારીઓના જણાવ્યા પ્રમાણે આગામી સમયમાં ખેડૂતોને સારા ભાવ મળવાની આશા છે। અને આ સાલ જે દર સાલ ક્વોલિટી આવતી હતી એવી ક્વોલિટી પણ આ સાલ ગાજરની જોવા મળતી નથી। ગત સાલ કરતાં આ સાલ વાવેતર પણ ઓછું છે, એટલે હજુ પણ જેમ જેમ સીઝન ચાલુ થશે એમ સારી ક્વોલિટીના ગાજર હશે તો ખેડૂતોને ચોક્કસ ભાવ મળી રહેશે। પાટણ શહેરની અંદર અત્યારે ગાજર જે પ્રમાણે રૂની, માતરવાડી, ગોલાપર, લોકલ પાટણનું ગાજર ચાલુ થયું છે અને આ પાટણ સમગ્ર દેશભરની અંદર પાટણથી આ ગાજર જાય છે। નોંધનીય છે કે રાજસ્થાનમાં ગાજરનો પાક વહેલો લેવાય છે, આથી તે માર્કેટમાં વહેલા આવી જાય છે, જેના લીધે પાટણથી નિકાસ થતા ગાજરના વેપારીઓને અસર પહોંચી છે। જો કે રાજસ્થાનથી ગાજર દેખાવે પીળા સ્પર્ધા અને સ્વાદમાં ફિક્કા હોય છે, જ્યારે પાટણના ગાજર કુદરતી રીતે લાલ ચટાક અને મીઠા હોય પૂરા દેશમાં ઇજારો ધરાવે છે। ગાજર એ પાટણની આગવી ઓળખ છે,
અને ગાજરથી આખું પાટણ વખણાય છે અને ભૂતકાળમાં પાટણનું ગાજર મુંબઈ સુધી એક્સપોર્ટ થતું હતું. હાલની પરિસ્થિતિ જોતાં આ વખતે ગાજરનું ઉત્પાદન ગઈ સાલ કરતાં થોડો ઘટાડો જોવા મળશે. વીઘે આ વખતે 70-80 જે કટ્ટા થાય છે એ પ્રમાણે ઉત્પાદન થયું છે. ગત વર્ષે 100-120 જેવા કટ્ટા થયા હતા. કારણ કે આ વખતે વરસાદનો થોડો લંબાવતા થોડી ગુણવત્તા પર થોડી અસર થઈ છે. પરંતુ બજાર ભાવની વાત કરું તો બજાર ભાવ 230-240 મણ પ્રમાણેનો ભાવ જોવા મળે છે. બીજી વાત કરું તો અમારે ફાર્મર પ્રોડ્યુસર કંપનીની જે ગઈશાલા અમારે રચના કરવાની હતી એ હાલ પાઇપલાઇનમાં છે. ટૂંક સમયમાં એનું ગઠન થઈ જશે તો એનું વેલ્યુએડેશન મૂલ્યવર્ધન કરી અને ગાજરમાં આપણે બજાર ભાવનો જે પ્રશ્ન છે એનું ઉકેલ લાવવાનો પ્રયત્ન કરશું. અને વધુમાં વધુ વાત કરું તો ગાજરમાં થોડો એરિયા જે ગત વર્ષે 750 હેક્ટર હતો આ વખતે 650થી માંડી અને 700 હેક્ટર જેવો વિસ્તાર જોવા મળેલ છે. સમાચારનો સિલસિલો આમે જથાવત રહેશે. તે પહેલા રોકાઈએ એક વિરામ માટે. બેગા આવો ની માજી સાથે તો મારે આંગણે, બેગા આવો ની માજી સાથે તો મારે આંગણે, રાતી જોગો મે દીરામાં માજી સા મારે આંગણે, રાતી જોગો મે દીરામાં માજી સા મારે આંગણે, ઘુમરી રમતા પધારો માજી સા મારે આંગણે. ફેબ્રિક હાઉસ મોટા શહેરો સુધી લાંબા થવાની શી જરૂર જ્યારે પાટણમાં હોય ફેબ્રિક હાઉસ, જ્યાં આપને ડ્રેસ, ચણિયા ચોળી, શેરવાની, જબ્બાકોટી બનાવવા માટે અનેક રંગો તથા ભાથીગઢ ડિઝાઇનમાં ઉપલબ્ધ બ્રોકેટ, કોટન, સિલ્ક, શાર્ટિન, મશરૂ વગેરેમાં અઢળક પસંદગીની સુવિધા, સાથે સાથે મનમોહક ફેન્સી દુપટ્ટા, લેશ તેમજ ઇમિટેશન જ્વેલરીની અનેક વેરાયટી, અને હા, દરેક જાતના કાપડ ડાઈંગ કરી આપવામાં આવશે. તો કોઈ પણ પ્રકારનું કાપડ ખરીદતા પહેલા એકવાર અવશ્ય મુલાકાત લો. ફેબ્રિક હાઉસ, ગીવટા નાકા, મેઇન બજાર રોડ, પાટણ. मैं कब से कह रही थी ऐसे हैवी ड्यूटी काम के लिए किसी एक्सपर्ट को बुलाओ. हेलो जी, आपका मित्सुबिशी हैवी ड्यूटी एसी रेडी टू रोल जी. वैसे ये 1.5 टन का एसी इस लिविंग रूम के लिए काफी होगा. हैवी ड्यूटी कूलिंग जी, 1.5 टाइम्स ज्यादा एरिया की कवरेज जी. तो फिर तो बिल भी होगा. हैवी ड्यूटी जी नहीं, हैवी ड्यूटी सेविंग्स जी. इंडिया का फर्स्ट हैवी ड्यूटी हाइब्रिड एसी मित्सुबिशी हैवी ड्यूटी एसी विद लॉन्ग रीच एयरफ्लो एंड 3D कूलिंग. मित्सुबिशी हैवी ड्यूटी, लिव लाइफ हैवी ड्यूटी. क्या रंग जमाना, क्या धूम मचाना, अब तो हर कोई है प्रेम का दीवाना. ऊंचे लोगों की ऊंची पसंद, दिनेश, दिग्जाम, रेमंड, शियाराम, रीड एंड टेलर, विमल और आइकॉन के साथ स्टैंडर्ड मिलो के कपड़ों का अद्भुत खजाना. प्रेम सिलेक्शन, तिरुपति प्लाजा, वेराई चकला, पाटन. रिया इलेक्ट्रॉनिक्स जेमा तद्दन व्याजबी भावे दुनिया की ख्यातनाम कंपनियों ना विविध इलेक्ट्रॉनिक्स उपकरणों जेवा के LCD, LED, 3D TV, AC, એર કુલર, ઘર ઘંટી, વોશિંગ મશીન, ફ્રીજ મળશે. કોઈ પણ વસ્તુ ખરીદતા પહેલા ભાવની ખાતરી કરવા વિનંતી. રિયા ઇલેક્ટ્રોનિક્સ, A55 કિલાચંદ શોપિંગ સેન્ટર, પાટણ. વિરામ બાદ સમય ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. 11 જાન્યુઆરીથી ધોરણ 10 અને 12ની શાળાઓ ખોલવા અંગેનો નિર્ણય કેબિનેટની બેઠકમાં લેવા હોવાની જાહેરાત આજે શિક્ષણમંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ કરી હતી.
केन्द्र सरकार की कोरोना की गाइडलाइन मुजब शालाओं शुरू करने माटे राज्य सरकारे तैयारी शुरू कर दीधी है। केन्द्र सरकारे जाहिर करेली एसओपी नु चुस्तपणे पालन करवानुं रहेशे। शिक्षण मंत्री भूपेन्द्रसिंह चुडासमाए जणाव्युं छे के राज्यमां आगामी 11मी जान्युआरी 2021 थी धोरण 10 अने 12 तथा स्थातक अनुस्थातकना छेल्ला वर्षनुं शैक्षणिक कार्य चालू कराशे। आगामी अन्य धोरण शुरू करवा अंगे तबक्कावार निर्णय लईने जाहेरात करवामां आवशे। मुख्यमंत्री विजय रूपाणी तथा नायब मुख्यमंत्री नितिन पटेल अध्यक्षस्थाने मळेल राज्य मंत्रिमंडळनी बैठकमां आ अंगे चर्चा विचारणा बाद राज्य सरकारे आ निर्णय कर्यो छे। माननीय मुख्यमंत्री श्रीना अध्यक्षस्थाने मळेली केबिनेटमां शाळा कॉलेज खुलवा अंगेनी चर्चा थई अने तारीख 11 जान्युआरी धोरण 10 अने 12 पीजी पोस्ट ग्रेज्युएट यूजी अंडर ग्रेज्युएट छेल्ला वर्षनो शिक्षण चालू करवानो निर्णय लेवामां आव्यो छे। आ निर्णय गुजरात राज्य नी तमाम बोर्ड गुजरात माध्यमिक बोर्ड सीबीएसई आईसीएसई नी तमाम सरकारी ग्रांटीनेड स्वनिर्भर माध्यमिक उच्च माध्यमिक सामाजिक न्याय अधिकारिका विभाग आदिजाति विभाग नी शालाओं ने लागू पड़शे। आ अंगे केन्द्र सरकार ने एसओपी स्टैंडर्ड ऑपरेटिंग प्रोसिजर नो राज्य सरकारे स्वीकार कर्यो छे। शाला में थर्मल गन साबु वगैरे नी व्यवस्था करवानी रहेशे। स्थानिक पीएससी सीएससी साथे शालानुं संकलन करवानुं रहेशे। बैठक व्यवस्था में सोशल डिस्टन्स जेवी सूचनाओनुं पण पालन करवानुं रहेशे। शाळामां विद्यार्थीओनी हाजरी फरजियात नथी। आ शिक्षण कार्य उपरांत हालमां जे ऑनलाइन शिक्षण चालू छे ए ऑनलाइन शिक्षण पण चालू रहेशे। आ अंगेनी वधु विगतो आपता शिक्षण मंत्रीए उमेर्युं के आ निर्णय राज्यना तमाम बोर्डमां लागशे। शाळा कॉलेजोने कोरोना संक्रमणने रोकवा माटे केन्द्र सरकारे जाहेर करेली एसओपीनुं चुस्तपणे पालन करवानुं रहेशे। ए माटेनी तमाम सूचनाओ शिक्षण विभाग द्वारा तमाम संस्थाओने मोकली आपवामां आवी छे તેમ ચુડાસમાએ જણાવ્યું હતું। પરીક્ષા જેટલું ભણાવીશું એની પરીક્ષા લેવાની છે જ, માસ પ્રમોશન આપવાના નથી। અરવલ્લીના મોડાસામાં હજીરા વિસ્તારમાં પેપર રોલ ભરેલી ટ્રક પલટી જતા રિક્ષા ચાલક સહિત ટ્રક નીચે દબાયો હતો। બનાવની જાણ થતાં આસપાસના લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા। અકસ્માત એટલો ગંભીર હતો કે રિક્ષા ચાલક યુવક એક કલાક સુધી ટ્રક નીચે જીવન અને મોતની વચ્ચે ઝોલા ખાઈ રહ્યો હતો। જો કે સ્થાનિક લોકો 108 ઇમરજન્સી અને પોલીસની મદદથી ટ્રક નીચે દબાયેલ રિક્ષા ચાલકને બહાર કાઢી વધુ સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો। साबरकांठा जिल्लाना विजयनगरना आतरसुंबानी सीमा स्थानिक लोकोना विरोध वच्चे पोलीस बंदोबस्त साथे तंत्र द्वारा सरकारी कामे 25 एकर जमीननी मापणी पूर्ण कराई हती। पोळो फॉरेस्टमां आवता पर्यटकोना वाहनोना पार्किंग माटे सरकारे आ जमीन मंजूर करी हती। साबरकांठा जिल्लामां आजरोज विजयनगरना पोळो फॉरेस्टमां आवता वाहनोना कायमी पार्किंगनी सुविधा माटे सरकारे आतरसुंबा नजीक मंजूर करेल 25 एकर जमीननी मापणी स्थानिकोना विरोध वच्चे पोलीस बंदोबस्त साथे सवारथी हाथ धरवामां आवी हती।
जे हाल विजयनगर मामलतदार पीजी चौहान की उपस्थिति में पूर्ण थता वहीवटी तंत्रे हास्कारो अनुभव्यो हतो। पोळो फॉरेस्ट में दूर दूर थी वाहनों साथे आवता पर्यटकों आवता होय पोळो आसपास वाहनों मोटो खड़कलो थतो आवाथी ट्राफिक व्यवस्था खोरवाई जाय छे, जेथी पोळो नजीक आतरसुंबा पासे सरकारे सरकारी हेतु एटले के जाहिर पार्किंग व्यवस्था माटे 25 एकर जमीन पार्किंग सारू मंजूर करवामां आवी हती। साबरकांठा जिला डिस्ट्रिक्ट लैंड एंड रेजर्नी कचेरी इंस्पेक्टरो मापणीना यंत्रों साथे आ जग्या उपर आवी पहोंचता आसपासना लोको ट्रेक्टर मार्फते स्थळ पर आवी विरोध साथे होबाळो मचाता अंगे पोलीस बंदोबस्त मांगवामां आव्यो हतो। विजयनगर मामलतदार पीजी चौहानी उपस्थिति में हाथ धरवामां आवेला जमीन मापणी आजे पूरी करी देवाई हती। साबरकांठा जिल्लाना ईडर 27 पंचाल समाज अने 42 पंचाल समाजना अग्रणीओने युवा संगठन द्वारा विश्वकर्मा जयंती निमित्ते जाहेर रजा आपवा ईडर प्रांत अधिकारीने आवेदन पत्र आपवामां आव्यु। ईडर पंचाल समाज द्वारा विश्वकर्मा समाजमां आवता मिस्त्री, पंचाल प्रजापति, कड़िया, लुहार तेमज सुथार, सोनी वगैरे नाना मोटा उद्योगो धरावता साथे घणा मोटा वर्गो जोड़ायेला छे। दरेक समाजमां विश्वकर्मा भगवाननी जन्मजयंतीनी उजवणी थाय छे। विश्वकर्मा जयंतीना दिवसे भगवान विश्वकर्मा भगवाननी विशेष पूजा अर्चना थाय छे। घणा लोको पूजामां भाग पण लेता होय छे। बैंकिंग, सरकारी कचेरी, कारखाना तेमज नाना मोटा उद्योगों साथे जोड़ायेला छे, परंतु विश्वकर्मा जयंतीना दिवसे जाहेर रजा न होवाथी विशेष पूजाथी वंचित रही जाय छे, जेथी पंचाल समाजना लोकोए मास्क पहेरी ईडर सत्यम चौकड़ीथी चालताविने विश्वकर्मा भगवाननी जय, विश्वकर्मा जयंतीना दिवसे जाहेर रजा आपो जेवा सूत्रोच्चार करीने ईडर प्रांत कचेरी खाते आवेदन पत्र आपवामां आव्युं हतुं। શ્રી વિશ્વકર્મા દાદાની જય। વિશ્વકર્મા ભગવાન એ અમારા ગુરુ છે, અમારા પિતા છે, અને એમના વિશ્વકર્મા તીર્થના દિવસે અમે સેવા પૂજા એમને હવન કરતા હોઈએ છીએ, તો એના માટે અમને અમારા કુટુંબ સાથે અમે સેવા પૂજા હવન કરી શકીએ એના માટે અમારે એ દિવસે રજાની જરૂર છે, તો સરકારને ખાસ વિનંતી કે અમારી આ વિનંતી સ્વીકારીને અમને રજા મંજૂર કરી આપે। એમાં પંચાલ, સોની, સુથાર અને કડિયા આવી ચાર જ્ઞાતિ એમને ઉત્પન્ન કરી અને આ સૃષ્ટિ સર્જન કર્યું। આ સૃષ્ટિ સર્જન કર્યા પછી આના પર માનવ વસાહત ચાલી। માનવ વસાહત ચાલ્યા પછી એના જે વંશજો અમે બધા એમની પૂજાપાઠ એકલ દોકલ કરતા હતા, અત્યાર સુધી અમને સામૂહિક રીતે કોઈ ચાન્સ મળતો નહોતો। અમારા કારીગર વર્ગ બધા પોતે નોકરિયાત વર્ગ પર જતા હતા, એટલે સામૂહિક રીતે રજા કોઈ મળતી નથી। અમારે એક નિવેદન છે મુખ્યમંત્રીશ્રીને કે અમારી આ લાગણી દુભાઈ નહીં એ રીતે અમને સહકાર આપવા અમારો વિનંતી, અને આ જાહેર રજા જાહેર કરવામાં આવે એવી અપેક્ષા રાખીએ છીએ। હાલમાં શિક્ષણ ખાતા દ્વારા વિવિધ જિલ્લાઓમાં વધઘટ બદલી કેમ્પ યોજાઈ રહ્યા છે, ત્યારે સાબરકાંઠા જિલ્લા શિક્ષણ સમિતિ સંચાલિત પ્રાથમિક શાળાના શિક્ષકોનો વધઘટ બદલી કેમ્પ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી હર્ષદ ચૌધરીના માર્ગદર્શન હેઠળ સેઠ કેટી હાઈસ્કૂલ ખેડબ્રહ્માં યોજાયો હતો। આ કેમ્પમાં મોટી સંખ્યામાં શિક્ષકો તેમજ ખેડબ્રહ્મા તાલુકાના પ્રાથમિક શિક્ષક સંઘના હોદ્દેદારો સુરેશભાઈ, દિનેશભાઈ તેમજ અમિતભાઈ, મનુભાઈ તથા તાલુકા પ્રાથમિક શિક્ષક 5 અને બીઆરસી પિયુષભાઈ જોશી હાજર રહ્યા હતા। સાબરકાંઠા જિલ્લાના પ્રાથમિક વિભાગમાં આ કોરોના સમયકાળ દરમિયાન, લોકડાઉન દરમિયાન શાળા બંધ છે પણ શિક્ષણ ચાલુ છે। શિક્ષણ વિભાગના માર્ગદર્શન નીચે સૂચના અનુસાર અમારા સાબરકાંઠા જિલ્લાના પ્રાથમિક શિક્ષકોના માધ્યમથી દરેક પ્રાથમિક શાળામાં શેરી ક્લાસ અને ઓનલાઈન ક્લાસ એમ બંને પ્રકારે શિક્ષણ કાર્ય ચાલુ છે। જે વાલી પાસે પોતાનો મોબાઈલ છે, સ્માર્ટફોન છે, ત્યાં વર્ચ્યુઅલ ક્લાસના માધ્યમથી, અને જે બાળકો પાસે મોબાઈલ નથી ત્યાં રૂબરૂ હોમ વિઝિટ લઈને અને શેરી ક્લાસ લઈને બાળકોને સતત એના અભ્યાસક્રમ મુજબ શિક્ષણ કાર્ય ચાલુ છે। એકમ કસોટી પણ એની સમયસર લેવાય છે, એનું મૂલ્યાંકન પણ થાય છે, અને વધુમાં વધુ પ્રયત્નોથી બાળકો સુધી પહોંચવા માટે આ શિક્ષક મિત્રો ખૂબ પરિશ્રમ કરી રહ્યા છે। સાબરકાંઠા જિલ્લા સમાચાર પૂર્ણ કરતા પહેલા એક નજર આજની હેડલાઇન્સ પર। સરકારની નળ સે જલ યોજના થકી ભૂતિયા નળ કનેક્શન થશે કાયદેસર, 31 માર્ચ સુધી રૂપિયા 500 માં કાયદેસર કરી શકાશે નળ કનેક્શન। અગિયારમી જાન્યુઆરીથી ધોરણ 10 અને 12 ની શાળાઓ ખોલવા સરકારની જાહેરાત, કેન્દ્ર સરકારની એસઓપી નું કરવાનું રહેશે ચુસ્ત પાલન। તો આ સાથે જ આજનું બુલેટિન સમાપ્ત કરે છે।
રજા આપશો. નમસ્કાર.